હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું સિંધીના ફેમસ દાળ પકવાનની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો દાળ પકવાન બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 કપ ચણાની દાળ લેવાની છે। આ દાળ છે ને અત્યારે આપણે ડાયરેક્ટ જ કુકરમાં બાફવાની છે। અહીં જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 4 થી 5 કલાક પલાળી શકો। હવે અહીં 3 થી 4 કપ જેટલું ગરમ પાણી લઈ અને એને આપણે સાફ કરી લેશું અને ત્યારબાદ પાણી છે કાઢી અને હવે ફરીથી આપણે દાળ બાફવા માટે પાણી ઉમેરીશું। તો અહીં 1 કપ ચણાની દાળ સામે આપણે 3 થી 4 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને ઢાંકણ ઢાંકીને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને 5 થી 6 સીટી સુધી બાફી લેવાની છે। જ્યાં સુધી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે પકવાન બનાવીએ। તો અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એની સામે અડધો કપ જેટલો આપણે મેંદાનો લોટ લેશું। તમે ખાલી મેંદાની પૂરી પણ બનાવી શકો। ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું, પિંચ જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું। અને હવે દાળ પકવાનમાં મોણ છે મુઠ્ઠી પડતું નાખવું। તો અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખ્યું છે। તમે ઘી ને તેલ બંને સાથે પણ નાખી શકો। હવે મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો મુઠ્ઠી પડતું મોણ બંધાઈ ગયું છે। હવે આપણે 1 કપ જેટલું પાણી લઈ ધીમે ધીમે એડ કરતા જવાનું અને કઠણ પૂરી જેવો લોટ બાંધી લેવાનો છે। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે થોડું તેલ ઉમેરી અને લોટને 1-2 મિનિટ માટે કૂણવી લેશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને એને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે। રેસ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એમાંથી પકવાન બનાવીશું। તો લોટ રેસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે એક વખત કૂણવી અને ત્યારબાદ એમાંથી લુઓ લઈ અને પકવાન બનાવીએ। તો પકવાન છે પૂરી કરતાં સાઇઝમાં થોડો મોટો હોય છે, તો આપણે જે લુઓ થોડો મોટો લેશું। એક વખત પૂરીનો લોટ થોડો કઠણ છે એટલે આવી રીતે વણી અને બધી જ સાઈડથી ભેગો કરી અને હવે આપણે જેમ રોટલી બનાવીએ એટલું પાતળું જે રોટલી જેવું વણી લેવાનું છે। આમ તો પકવાન છે ખાલી મેંદાના લોટનો બનતો હોય છે, પણ આપણે ઘઉં અને મેંદાનો મિક્સ કરીને બનાવ્યો છે। હવે પૂરી વણાઈ જાય એટલે છરીની મદદથી આવી રીતે કરી દેવાનું, જેનાથી પૂરી ફૂલે નહીં। તો એકદમ પતલી પૂરી વણાઈ ગઈ છે। હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ થઈ જાય એટલે આવી રીતે લોટ નાખી ચેક કરી લેવાનું। અને હવે જે આપણે પકવાન વણ્યો છે એ આમાં રાખી દેશું। ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને ઝારાની મદદથી બંને સાઈડ પલટાવતા જઈ અને પકવાનને લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો તળી લેવાનો છે। તો અહીં એક પકવાન તળાતા લગભગ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 2 થી 3 મિનિટ જેવો સમય લાગશે। હાઈ ગેસની ફ્લેમ પર ન તળવો। તો આવી રીતે મેં બધા જ પકવાન છે તળીને તૈયાર કરી લીધા છે। હવે આપણે પકવાનને સાઈડમાં રાખી દઈએ અને જે આપણે દાળ બાફી હતી એ કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ આખી પણ રહી છે અને સરસ રીતે ચડી પણ ગઈ છે। તો હવે આપણે એનો વઘાર કરી લઈએ। તો વઘાર માટે એક કડાઈમાં આપણે 1 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1/2 ટીસ્પૂન જેટલું જીરું, પિંચ જેટલી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું અને અહીં 1 ટેબલસ્પૂન જેટલી તીખા આદુ મરચાં અને લસણની પેસ્ટ। અહીં તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો। અને એની સાથે જ 1 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી। જે લસણ ડુંગળી ન ખાતા હોય બંને વસ્તુને સ્કીપ કરી શકાય। હવે આપણે ડુંગળી છે એને લો ગેસની ફ્લેમ પર 5 થી 6 મિનિટ માટે સોતે કરવાની છે। તો ડુંગળી સોતે થઈ જાય એટલે હવે આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને ત્યારબાદ 1 મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું એને પણ ઉમેરી દઈશું। અહીં ગરમ મસાલો આવી રીતે વઘારમાં નાખવાથી એની સુગંધ છે દાળમાં ખૂબ જ સરસ આવે છે। હવે લગભગ 5 થી 6 મિનિટ પછી ટમેટા સોફ્ટ થઈ જાય એટલે જે દાળ આપણે બાફીને તૈયાર કરી છે એને ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું। તો એક વખત સરસ રીતે બધું મિક્સ થઈ જાય એટલે મસાલા કરીએ। તો મસાલા એકદમ ઘરના સિમ્પલ જ છે। 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો લાલ કશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું। અહીં મીઠાનું પ્રમાણ છે તમારી રીતે તમારે એડજસ્ટ કરવાનું। હવે મિક્સ કરતાં જ આપણે અડધાથી 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે। અહીં ઘણા લોકો દાળની કન્સિસ્ટન્સી થીક રાખતા હોય છે અને ઘણા લોકો થોડી પતલી, તો એ રીતે પાણીનું પ્રમાણ નક્કી થતું હોય છે। હવે આપણે બધી વસ્તુ મિક્સ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર દાળને 7 થી 8 મિનિટ માટે ઉકાળવાની છે। દાળ ઉકળી જશે એટલે તમે જોઈ શકો છો એની થિકનેસ છે આવી જશે। તો અત્યારે મેં એકદમ દાળ થીક પણ નથી બનાવીને એકદમ પતલી પણ નહીં। તો દાળ તૈયાર છે, ગેસ બંધ કરી દઈશું અને સૌથી છેલ્લે હવે આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે। અહીં આ દાળમાં ખાંડ કે ગોળ બિલકુલ ન ખાતો નથી હોતો, તો મિક્સ કર્યા બાદ છેલ્લે થોડા કોથમીરના પાન એડ કરી અને મિક્સ કરી દઈશું। તો આપણી આ દાળ પકવાન
માટેની દાળ તૈયાર છે અને પકવાન પણ આપણે તૈયાર કરી લીધું છે. તો અહીં મેં પ્લેટમાં એને ઉપરથી લસણની ચટણી, ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી, સેવ, ડુંગળી અને ટમેટા સાથે એને ગાર્નિશ કરી છે. અને આ દાળને પકવાન સાથે સર્વ કરવામાં આવે છે. તો આશા રાખું સિંધીના આ દાળ પકવાનની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.